હું નિપા મિસ્ત્રી અને આજે આપણે બનાવીશું જીરા આલુ। તો એના માટે મેં એક લોયામાં 3 થી 4 ચમચી જેટલું તેલ લીધું છે। આ રેસીપીનું નામ છે જીરા આલુ, જેથી એમાં જીરુંનો ટેસ્ટ તો આગળ પડતો રહેવાનો જ છે। તો એના માટે મેં અહીંયા 1 ટેબલ સ્પૂન જીરું એડ કર્યું છે। તમને જો થોડું ઓછું ખાવું ગમતું હોય તો તમે એને ઓછું પણ એડ કરી શકો છો। આપણું આ જીરું એડ થઈ ગયું છે, તો હવે એને થોડુંક લાલ થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે। ત્યારબાદ એની અંદર આપણે એડ કરવાનું છે લીમડી, 4 થી 5 કડી પત્તા એડ કરવાના છે અને 2 થી 3 લીલા મરચાં બારીક કાપીને એડ કરવાના છે। તમને જેવું તીખું ખાવું ગમતું હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો। 1 ચમચી હળદર એડ કરવાની છે અને એને સરખી રીતે હલાવી લેવાનું છે। ત્યારબાદ અહીંયા 2 મોટા બટાકા લીધા છે મેં અને એને બાફીને છોલીને આ રીતે કટ કરીને રહેવા દીધા છે। તો એને પણ આપણે એડ કરી દઈએ છીએ અત્યારે। હવે એને સરખી રીતે હલાવી લેવાનું છે, જેથી જીરું બધા બટાકાઓ પર સરસ રીતે કોટ થઈ જશે। હવે આપણે એની અંદર એડ કરવાનું છે સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો 1 ચમચી મીઠું। આ રેસીપીનું નામ છે જીરા આલુ, એટલે આમાં જીરુંનો ટેસ્ટ તો આગળ પડતો રહેશે જ અને આ શાકને ગરમ ગરમ સર્વ કરશો તો જીરુંનો જે ક્રન્ચી ટેસ્ટ આવશે, જેનાથી ખાવાની ખૂબ જ મજા આવશે અને ટેસ્ટ પણ ખૂબ જ એન્હેન્સ થશે। ત્યારબાદ આપણે અહીંયા એડ કર્યું છે 1/4 ટીસ્પૂન આમચૂર પાવડર, 1/4 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને 1/4 ટીસ્પૂન આપણે આમાં એડ કરીશું સૂંઠનો પાવડર। સૂંઠનો પાવડર મેં એટલા માટે એડ કર્યો છે કે બટાકા જનરલી આપણને વાયડા પડતા હોય છે। જો સૂંઠનો પાવડર નાખવામાં આવે તો એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ થશે અને આપણને વાયડા પણ નહીં પડે। અને જો તમે આમાં ખટાશ વધુ ખાવા માગતા હો તો તમે આમચૂર પાવડર વધારે એડ કરી શકો છો। અને આમાં તમે જ્યારે સર્વ કરો તો તમે આની અંદર ચાટ મસાલો પણ થોડો એડ કરી શકો છો। અને આપણે થોડીવાર હલાવ્યા બાદ આ રીતે 2 મિનિટ થવા દેવાનું છે। હવે આપણું શાક રેડી છે, તો આપણે એને સર્વિંગ બોલમાં કાઢી લેશું અને ગ્રીન કોથમીર, લીલા ધાણાને તમે જેટલા વધારે નાખશો એટલું વધુ સરસ લાગશે। તો આપણું શાક રેડી છે। તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર જરૂર કરશો। થેન્ક યુ।